હેલો વિદ્યાર્થી મિત્રો, હું હિમાંશુ ખીમસુરિયા આપણી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે વિજ્ઞાન અને ટેકનોલોજી અંદર ધોરણ 10 ની અંદર આપણે ચેપ્ટર નંબર 10 પ્રકાશની અંદર આપણે છેલ્લે ભણ્યા હતા કે સ્નેલનો નિયમ તાર્યો હતો. ત્યારબાદ કાચના લંબન વડે થતું પ્રકાશનું પરાવર્તન સમજીએ. હવે કાચના લંબન વડે જે પ્રકાશનું પરાવર્તન થાય છે એવી ઘટનાઓ આપણા દિવસમાં પણ બને છે. કઈ કઈ ઘટનાઓ? તો દાખલા તરીકે તમે ડોલ છે, ડોલની અંદર પાણી ભરી અને એ ડોલમાં પાણી ભર્યા બાદ એ ડોલની અંદર તમે 5નો સિક્કો નાખો તો તમને 5નો સિક્કો નાખ્યા પછી વાસ્તવિક સ્થાન જે તળિયું છે એના કરતા તમને થોડું ઉપર દેખાય. તો તમને ડોલની અંદર 5નો સિક્કો કેવો દેખાણો? તો કે આગળ ઉપરની તરફ થોડો આવેલો દેખાય. એ જ રીતે સ્વિમિંગ પુલ તમે જોયું છે તો કે સ્વિમિંગ પુલની અંદર તમે જોશો તો કે સ્વિમિંગ પુલની અંદર આપણે જોઈએ છીએ કે સ્વિમિંગ પુલનું તળિયું છે એના મૂળ તળિયા કરતા ઉપરના ભાગમાં હોય એવો ભાસ થાય છે અને જે આપણને ભાસ થાય છે તેને લેટરલ શિફ્ટ કહે છે. હવે એ જ લેટરલ શિફ્ટ એટલે કે કાચના લંબન વડે થતું પ્રકાશનું પરાવર્તન જેની માહિતી આપણે આજના ટોપિકની અંદર લેવાના છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો આપણે તે ટોપિક વિશે માહિતી લઈએ. તો આજનો ટોપિક છે આપણો કાચના લંબન વડે કાચના લંબન વડે થતું પ્રકાશનું પરાવર્તન. તો કે સૌ પ્રથમ આપણે કાચનો લંબન વિચારીએ તો કે કાચનો લંબન છે એની સપાટીઓ આપણે જોઈએ. આ કાચનો લંબન છે એની સપાટી હું લઉં પી ક્યુ આર અને એસ આ એક કાચનો લંબન છે એની સપાટી આપી છે મેં પી ક્યુ આર અને એસ. હવે જો ત્રણ માધ્યમ ઉભા થયા, પેલું હવા, બીજું આ કાચ અને ત્રીજું એમાંથી પાછું બહાર આવતું કિરણ હવામાં આવે છે. આ વસ્તુ તમને બધાને ખ્યાલ છે. હવે જ્યારે પ્રકાશનું કિરણ જો કાચનો લંબન ન હોય તો અહીંયાથી આપણે આપાત કરે તો આ પ્રકાશનું કિરણ સીધે સીધું કોઈ પણ જાતના ઉણા વર્તન વગર બારોબાર આવી શકે એટલે કે ત્યારે એનું પુનરાવર્તન થતું નથી. જ્યારે પ્રકાશનું કિરણ છે એ આપણે અહીંયાથી આપાત કરે તો ત્યાં છે એટલે આ આપાત કિરણ છે, આ એમ એન છે, આ એ બી છે, એ આપાત કિરણ છે. હવે જો પ્રકાશનું પુનરાવર્તન ન થયું હોય અને પ્રકાશમાંથી સીધે સીધો આવી ગયો હોત તો આ રીતે સીધે સીધો બહાર આવી જાય. પરંતુ આપણે જાણીએ છીએ કે જ્યારે પ્રકાશનું કિરણ ઘટ માધ્યમમાંથી પાછલા માધ્યમમાં આવે, યાદ રાખજો ઘટ માધ્યમમાંથી પાતળા માધ્યમમાં આવે ત્યારે લંબ તરફ વાકો વળે છે. ફરીથી કહું છું, જ્યારે પ્રકાશનું કિરણ ઘટ માધ્યમમાંથી ક્યાં આવે? પાતળા માધ્યમમાં આવે. જો સાંભળજો, ઘટ માધ્યમમાંથી પાતળામાં આવે તો લંબથી દૂર, પણ જો પાતળા માધ્યમમાંથી ક્યાં આવે? ઘટ માધ્યમમાં આવે ત્યારે લંબ તરફ વાકો વળે છે. તો અહીં કયું માધ્યમ હતું? હવા એટલે પાતળું અને પાછી સપાટી કરી આરે સાધન અને કિરણ છે હવે પાતળા માધ્યમમાંથી એટલે કે ઘટ માધ્યમમાંથી પાતળામાં આવે છે એટલે લંબથી શું દેશે? દૂર જાય છે એટલે લંબથી દૂર જાય અને આ જે ડિફરન્ટ વેવ એને લેટરલ શિફ્ટ કહે છે. અને જે આપણો ડિફરન્ટ અહીંયા જોવા મળે છે તેને શું કહીએ છીએ આપણે? લેટરલ શિફ્ટ કહેવામાં આવે છે. હવે આપણે આને તારવણી કરીએ. ચાલો હવે જોઈએ સૌ પ્રથમ અહીંયાથી લઈએ થીટા વન, આ અહીંયા બન્યો એક થીટા ટુ, આ થીટા થ્રી અને આ થીટા ફોર. ચાલો હવે આની વિશે માહિતી મેળવીએ. થીટા વન થી લઈને થીટા ફોર સુધીની માહિતીની વાત કરીએ તો ચાલો વિદ્યાર્થી મિત્રો હવે આપણે એની માહિતી લઈએ. તો સૌ પ્રથમ આપાત આપાત કોણ છે? એ બી એન.
खूणो ए बी एम बराबर मारी आगे बने छे थीटा 1 એટલે વક્રીભૂત કોણ ખૂણો થયો એનડીસી બરાબર આવે છે થીટા 2 અને છેલ્લો અહીંયા પરાવર્તક કોણ છે તે આપણે એટલે થીટા 4 છે હવે પછી ખૂણો બીસી એમ પ્રાઇમ બરાબર થીટા 3 અને ખૂણો એન પ્રાઇમ સી અને અહીંયા લઈએ ઈ ચાલો હવે એક એક સપાટીની વાત કરીએ તો સૌપ્રથમ આપણે લઈએ સપાટી PQ માટે માત્ર અને માત્ર હું વિચાર કરું છું અહીંયા સપાટી PQ માટે વિચાર કરીએ તો સપાટી PQ માટે આપણે સ્નેલનો નિયમ પર ચાલો વિદ્યાર્થી મિત્રો સ્નેલનો નિયમ યાદ કરો આપાતકોણનો સાઇન અને વક્રીભૂત કોણના સાઇનનો ગુણોત્તર અચળ રહે છે અને છેલ્લું સ્નેલનું આપણે સમીકરણ મેળવ્યું શું મેળવ્યું n1 જો તો અહીં ધ્યાન રાખો ઈટા 1 જો આ માધ્યમ નથી આપણે આ ઈટા 1 આ માધ્યમ ઈટા 2 અને આ માધ્યમ ઈટા ઇટા 1 બરાબર 1 એટલે કે હવા છે અને ઇટા 3 બરાબર પડે એટલે કે એ પણ શું છે હવા છે બે માધ્યમો હવાના છે એટલા માટે શું આવશે ઇટા 1 અને ઇટા 3 છે એ કેવા આવશે હવા માટે આવ્યા છે એટલા માટે કેટલા આવશે બે બંને 1 આવશે હવે સ્નેલના નિયમનું સમીકરણ શું કહે છે કે ઇટા 1 sin થીટા 1 બરાબર ઇટા 2 sin થીટા 2 યાદ કરો તેથી લખીએ ઇટા 1 sin થીટા 1 બરાબર ઇટા 2 sin થીટા આ સ્નેલનો નિયમ હવે મારી પાસે ઈટા 1 બરાબર હવા છે એટલે કેટલા લઈશ હું a ઇન્ટુ sin થીટા 1 બરાબર ઈટા 2 sin થીટા 2 તેથી અહીં આપણે એવું લખ્યું sin થીટા 1 બરાબર શું આવશે ઈટા 2 sin થીટા 2 આને નંબર 1 આપી દઈએ જે આપણે સમીકરણ મળ્યું તેને આપણે 1 આપીએ હવે સપાટી બદલી નાખીએ સપાટી rs માટે વિચારો સ્નેલના નિયમ પરથી શું કહે છે સ્નેલનો નિયમ હવે થીટા 1 sin થીટા 1 થીટા 2 sin થીટા 1 તો આ સપાટી આની માટે એટલે કે PQ માટે સપાટીનો માટે RS છે તો એની માટે અહીંયા છે થીટા 2 તો અહીં શું લખશું થીટા 2 sin થીટા 3 ઇક્વલ થીટા 3 sin થીટા 4 શું બન્યું સ્નેલનો નિયમ છે પણ આપણે શું કહ્યું અહીંયા ઈટા 2 એટલે કે પેલું માધ્યમ આપણે એટલે ઈટા 2 એટલે ઈટા 2 sin થીટા 3 બરાબર ઈટા 3 sin થીટા 4 થશે હવે જુઓ તો અહીંયા કઈ મને ઝેર લાગે છે જુઓ આ શું કહ્યું બને જો છે ઝેર કે મેક્સિમમ અને આપણે યુગમાં કોણ થાય તો તેથી ઈટા 2 sin થીટા 3 ની જગ્યાએ શું લખશું આપણે થીટા 2 ઈટા 3 sin થીટા 4 એમ ના બનતું રીઝન બતાવીએ કારણ લખશો કે આપણે થીટા 2 બરાબર થીટા 3 શું કામ યુગ્મ કોણ શું કામ બે સરખા થયા તો કે યુગ્મ કોણ છે જો ઝેડ બને છે અને યુગ્મ કોણના ગુણાંકો હોય સમાન હોય છે આપણે એ ભણી ગયા છે તેથી હવે ઈટા 3 બરાબર એવું છે એટલે ઈટા 2 sin થીટા 2 બરાબર ના બરાબર 1 મૂકું ઇન્ટુ sin થીટા 4 ચાલો તો તેથી થીટા 2 sin થીટા 2 બરાબર આગલા થઈ ગયા sin થીટા 4 અને નંબર 2 બી આવી જો બંનેમાં સમીકરણમાં થીટા 2 sin થીટા 2 થીટા 2 sin થીટા 2 એટલે સમીકરણ 1 અને 2 ને સરખાવો સમીકરણ 1 અને 2 ને સરખાવો સમીકરણ 1 ની અંદર છે આપણે sin થીટા 1 બરાબર અહીંયા આવશે sin થીટા 4 ચાલો એટલે sin sin કેન્સલ એટલે થીટા 1 બરાબર થીટા 4 આમ આપણે કહી શકીએ કે આમ આપાતકોણ અને વક્રીભૂત કોણ સમાન મૂલ્યના મળે છે
अथवा निर्गमन कोण पण कही सकाय ने। चलो लखी के निर्गमन किरण नी दिशा आ क्यू किरण छे निर्गमन किरण छे अपार किरण छे अरे आ वक्रीभूत किरण छे किरण नी दिशा आपात किरण नी दिशा में होय छे परंतु ते सीधी जगह लंब रूपे आपात थाय छे आ घटना लेटरल शिफ्ट કહે છે એને શું કહેવામાં આવે છે લેટરલ શિફ્ટ કહેવામાં આવે છે ચલો હવે જોઈએ ફરીથી એક વખત હું તમને સમજાવી દઉં આપણે આ ટોપિક તો કે કાચના લંબન વડે થતું પ્રકાશનું પરાવર્તન સમજાવો આમ કરી તમને જો ટોપિક પૂછાણ તો તમે લક્ષો બે રીતે ચાર માર્કની અંદર કાચના લંબન વડે થતું પ્રકાશનું પરાવર્તન પૂછાય હવે તો સૌ પ્રથમ કાચના લંબન વડે થતું પરાવર્તન માટે આપણે કીધું કે એની માટેની ઘટનાઓ કઈ કઈ એની માટે મેં તમને એક પેલી ઘટના આપી ડોલ હોય તો કે ડોલ છે એની અંદર પાતળો સિક્કો નાખી અને પાણી ભરેલું હોય તો કે એ પાણી છે એ પાણી એને મૂળ સ્થાન કરતા કેવું દેખાશે ઉપરના ભાગમાં પાતળો સિક્કો આવ્યો હોય પછી સ્વિમિંગ પુલની વાત કરી હવે એની પછી લઈએ કાચના લંબન તો કે જો મૂળ કિરણ છે એ કેવો આવશે સીધે સીધો આ જ માર્ગ લઈ ગયો જો એ પરાવર્તન થતું હોત નહીં તો પરંતુ જેવો આપણે કાચનો સ્લેબ એટલે કે જે કાચનો ભાગ છે ચોરસ ચોસલો છે એને મૂક્યો કાચનો લંબન અને ત્યારે શું થયું એનું આપાત કિરણ છે એ બે માધ્યમ વિના ક્યુ હવા અને બીજું પાણી કાચ સોરી હવા અને બીજું ક્યુ છે કાચ અને પ્રકાશનું કિરણ પાતળા માધ્યમમાંથી ઘટ માધ્યમમાં જો અહીં લાઈન લખી દઉં છું કે જ્યારે પ્રકાશનું કિરણ પાતળા માધ્યમમાંથી ત્યારે લંબ તરફ વાકું વળે છે અને બીજું યાદ રાખો કે જ્યારે પ્રકાશનું કિરણ ઘટ માધ્યમમાં બરાબર થીટા છે અને છેલ્લો છે નિર્ગમન કોણ
ये आपने लगाया हो n प्राइम ce बराबर थीटा 4। હવે આપણે સપાટી લીધી એટલે માત્ર અને માત્ર PQ સપાટી માટે સ્નેલનો નિયમ પરથી આપણે વિચારીએ કે થીટા 1 sin થીટા 1 બરાબર થીટા 2 sin થીટા 2 થાય છે। તેથી થીટા 1 બરાબર મને ખબર છે હવા હવાનું છે એટલે ગુણાંક 1 છે એટલે કેટલો લખો મે 1 sin થીટા 1 એનું નામ રાખ્યા થીટા 2 આપણે નથી આપેલા એટલે એનું નામ રાખ્યા sin થીટા 2 એટલે sin થીટા 1 બરાબર થીટા 2 sin થીટા 2 આને અંદર 1 આવી। હવે સપાટી લીધી નાખીને આ રેસ માં લેવા तो स्नेलના નિયમ પરથી થીટા 2 sin થીટા 3 જો અહીંયા થીટા 2 sin થીટા 3 અહીંયા કોણ ગયો છે 3 બરાબર થીટા 3 sin થીટા 4 આવશે પરંતુ મને ખબર છે કે આ તો યુગ્મ કોણ છે જો જે અહીંયા કેમ કે થીટા 2 અને થીટા 3 યુગ્મ કોણ છે એટલે થીટા 2 sin થીટા 2 કેમ કે થીટા 3 ની જગ્યાએ હું મૂકી દીધા થીટા 2 બરાબર થીટા 3 sin થીટા 4 આવશે થીટા 2 sin થીટા 2 એના માટે થીટા 3 પાછું હોવા છે એટલા માટે કેટલા ગુણ્યા 1 into sin theta 4 એટલે theta 2 sin theta 2 બરાબર sin theta 4 અને નંબર 2 એ હવે જો તો 1 અને 2 સમીકરણમાં theta 2 sin theta 2 આમાં પણ theta 2 sin theta 2 એટલે 1 અને 2 ને સરખાવો બંનેને સરખાવ્યું તો હું કે sin theta 1 બરાબર તો એ હું sin theta 4 એ તેથી બંને સાઈડ થી sin કેન્સલ કરી આવે theta 1 બરાબર theta 4 એટલે આપાત કોણ અને નિર્ગમન કોણ કેવા છે સમાન છે લખી જુઓ આમ આપાત કોણ અને વક્રીભૂત કોણ અથવા નિર્ગમન કોણ અહીંયા આપણે લખી શકીએ નિર્ગમન કોણ સમાન મૂલ્યના હોય છે એટલે એ કેવા રહે છે આમ નિર્ગમન કિરણની દિશા છે એ આપાત કિરણની દિશામાં છે પરંતુ એ સીધી જેટલા લંબરૂપે આપાત થાય છે આ ઘટનાને શું કહેવામાં આવે છે લેટરલ શિફ્ટ કહેવામાં આવે છે। મિત્રો હવે પછીનો ટોપિક છે આપણે આગળ બહિર્ગોળ લેન્સ અને અંતર્ગોળ લેન્સ। ચલો હવે વાત કરીએ બહિર્ગોળ લેન્સ અને અંતર્ગોળ લેન્સ ની વાત કરીએ। બહિર્ગોળ અને અંતર્ગોળ લેન્સ ચલો હવે પછીનો આપણો ટોપિક છે બહિર્ગોળ લેન્સ અને અંતર્ગોળ લેન્સ ની વાત કરીએ। તો બહિર્ગોળ લેન્સ અને અંતર્ગોળ લેન્સ ની વાત કરીએ કે જેનો બહારનો પૂરીની જમારી ફૂલેલો હોય તેવા લેન્સને બહિર્ગોળ લેન્સ કહે છે। દાખલા તરીકે આ રીતે જેનો વચ્ચેનો ભાગ ફૂલેલો હોય અને કોણના બંને ભાગ પતલા હોય એટલે કે ચપટા હોય તેને બહિર્ગોળ લેન્સ કહેવામાં આવે છે અને અંતર્ગોળ લેન્સની અંદર વચ્ચેનો ભાગ કેવો હોય ચપટો હોય અને બહારનો ભાગ ફૂલેલા હોય એટલે કે કોણના ભાગ કેવો હોય ફૂલેલા હોય તેવા લેન્સને કેવો કહેશું આપણે અંતર્ગોળ લેન્સ કહીએ છીએ। હવે આ લેન્સ બનાવવા માટે બે ગોલીય લેન્સનો ઉપયોગ થયો હોય દાખલા તરીકે આ એક અને આ બે આ રીતના બે ગોલીય લેન્સમાંથી પહેલો હોય તો હવે આપણે એક પછી એક એની વ્યાખ્યાઓ છે એની માહિતી મેળવીએ। તો ચાલો પહેલું લઈએ આપણે આની માહિતી વક્રતા કેન્દ્રો પેલી આપણી વ્યાખ્યા છે લેન્સ સાથે જોડાયેલી વક્રતા કેન્દ્રો હવે વક્રતા કેન્દ્રોની વાત કરીએ તો જે ગોલીય લેન્સમાંથી અંતર્ગોળ કે બહિર્ગોળ લેન્સ બનાવવામાં આવેલો છે તે ગોલીય લેન્સના કેન્દ્રોને વક્રતા આપેલા અંતર્ગોળ અને બહિર્ગોળ લેન્સના વક્રતા કેન્દ્રો કહે છે લખી આપે જે ગોલીય લેન્સમાંથી આપે અંતર્ગોળ કે બહિર્ગોળ લેન્સ બનાવવામાં આવેલ છે તેના કેન્દ્રો આપે અંતર્ગોળ કે બહિર્ગોળ લેન્સના વક્રતા કેન્દ્રો કહે છે ચાલો જે ગોલીય લેન્સમાંથી આપેલ અંતર્ગોળ કે બહિર્ગોળ લેન્સ બનાવવામાં આવે છે જો આ ગોલીય લેન્સ છે એમાંથી આપણે બનાવવા હોય છે તો કે આના બે વક્રતા કેન્દ્રો છે 2f1 અને 2f2 એ જ રીતે આનું 2f1 અને 2f2 એટલે કે બે વક્રતા કેન્દ્રો હશે। હવે બીજું લઈએ આપણે વક્રતા ત્રિજ્યા
જી ગોલી એ લેન્સ માંથી આપે બહિર્ગોળ કે અંતર્ગોળ લેન્સ બનાવવામાં આવે છે તેના કેન્દ્રો સોરી તેની ત્રિજ્યા વક્રતા તરીકે તેની ત્રિજ્યાને આપે અંતર્ગોળ અને બહિર્ગોળ લેન્સની વક્રતા ત્રિજ્યા આર વન અને આર ટુ કહે છે. ચાલો હવે આને આપણે દર્શાવવા માટે આપણે અહીંયા બહિર્ગોળ લેન્સ લઈ લઈએ. દાખલા તરીકે આપણે બહિર્ગોળ લેન્સ લીધેલ છે. હવે આ છે એનું ઓપ્ટિકલ સેન્ટર ઓ, મુખ્ય કેન્દ્ર એફ ટુ અને અહીંયા એફ વન, અહીંયા ટુ એફ વન અને ટુ એફ ટુ. હવે સૌપ્રથમ આપણે પેલી વાત કરી વક્રતા કેન્દ્ર, એની ટુ એફ વન અને ટુ એફ ટુ કોને બતાવ્યા, તો કે આ બંને બતાવ્યા આપણે. પછી વાત કરી કે વક્રતા ત્રિજ્યા એટલે કે અહીંયાથી લઈ આ આર વન અહીંયા સુધીનો અંતર અને અહીંયાથી લઈ અને આ અંતર આર ટુ અહીંયા સુધી બંને વસ્તુની માહિતી લીધી. હવે આગળ લઈએ મુખ્ય અક્ષ, તો કે મુખ્ય અક્ષ તો કે વક્રતા કેન્દ્રો માંથી પસાર થતી, વક્રતા કેન્દ્રો 2F1 અને 2F2 માંથી પસાર થતી કાલ્પનિક રેખાને મુખ્ય અક્ષ કહે છે. ખ્યાલ આવ્યો કે આની અંદરથી જે આ કાલ્પનિક રેખા પસાર થઈ છે તેને આપણે મુખ્ય અક્ષ કહીએ છીએ. ચાલો પછીની વાત કરીએ ઓપ્ટિકલ સેન્ટર અથવા પ્રકાશીય કેન્દ્ર, એને ઓ વડે બતાવવામાં આવે છે. ઓપ્ટિકલ સેન્ટર અથવા પ્રકાશીય કેન્દ્ર તો કે મુખ્ય અક્ષ ઉપર આવેલા લેન્સના કેન્દ્રને, સાંભળજો, મુખ્ય અક્ષ પર આવેલ લેન્સના કેન્દ્રને ઓપ્ટિકલ સેન્ટર ઓ કહે છે. ખ્યાલ આવ્યો એને શું કહેવામાં આવે છે, મુખ્ય અક્ષ પર આવેલા લેન્સના કેન્દ્રને ઓપ્ટિકલ સેન્ટર ઓ કહેવામાં આવે છે. ચાલો હવે લખીએ આપણે મુખ્ય કેન્દ્ર એને એફ વડે બતાવીએ. આપણી આગળ છે બંને એફ વન અને એફ ટુ. મુખ્ય અક્ષને સમાંતર આપાત થતા કિરણો બહિર્ગોળ લેન્સ વડે વક્રીભૂત થઈને અથવા વક્રીભવન પામીને જે બિંદુએ કેન્દ્રિત થતા હોય તે બિંદુને મુખ્ય કેન્દ્ર કહે છે. આ વ્યાખ્યા થઈ આપણી બહિર્ગોળ લેન્સ માટે. અથવા મુખ્ય અક્ષને સમાંતર આપાત થતા કિરણો અંતર્ગોળ લેન્સ વડે વક્રીભવન પામી જે બિંદુએ કેન્દ્રિત થતા હોય
એવું ભાસ થાય, તે બિંદુ મુખ્ય કેન્દ્ર એફ કહે છે. બે એફ વન અને એફ ટુ હોય અને છેલ્લું છે કેન્દ્ર લંબાઈ. ઓપ્ટિકલ સેન્ટર ઓ અને મુખ્ય કેન્દ્ર એફ વચ્ચે અંતરને કેન્દ્ર લંબાઈ સ્મોલ એફ કહે છે. ચાલો વિદ્યાર્થી મિત્રો ફરીથી એક વાર સમજાવી દો તમને. તો હવે આપણે કહીએ તો પેલા તો કઈ ગોળી કે લેન્સ ની વાત કરી, અંતર્ગોળ અને બહિર્ગોળ લેન્સ ની વાત કરી. બહિર્ગોળ લેન્સ એટલે કે શું, જેનો વચ્ચેનો ભાગ ખુલેલો હોય, ટેકુરીની જમણી વચ્ચેનો ભાગ ખુલેલો હોય અને બંને સાઈડ સાંકડા હોય તેવા લેન્સ ને બહિર્ગોળ લેન્સ કહે છે. અંતર્ગોળ લેન્સ એટલે વચ્ચેનો ભાગ સાંકડો હોય અને બંને ભાગ આગળ પાછળના બંને ભાગ છે ઉપર નીચેના એ પોળા હોય તો તેવા લેન્સ ને કેવું કહેશું આપણે, અંતર્ગોળ લેન્સ કહીએ છીએ. હવે કીધું એને વક્રતા કહે, જે ગોલીય લેન્સ માં આખા ગોલીય લેન્સ ના ધરા છે એ લેન્સ માંથી આપણો બહિર્ગોળ કે અંતર્ગોળ લેન્સ બનાવેલો છે. જે ગોલીય લેન્સ આપ્યા હતા એમાંથી અંતર્ગોળ કે બહિર્ગોળ લેન્સ બનાવેલા છે તેમના વક્ર કેન્દ્રોને કોના કહેવાય, ગોલીય લેન્સ ના કેન્દ્રોને આપેલા બહિર્ગોળ કે અંતર્ગોળ ના શું કહેવામાં આવે છે, વક્રતા કેન્દ્રો કહે છે. અને તેની ત્રિજ્યા જો જે ગોલીય લેન્સ માંથી આપણો બહિર્ગોળ કે અંતર્ગોળ બનાવેલો એની ત્રિજ્યાને શું કહેશું અહીંયા આપણે, વક્રતા ત્રિજ્યા કહીએ છીએ. પછી મુખ્ય રસ તો કે વક્રતા કેન્દ્રો જે આપણે મળ્યા 2F1 અને 2F2 માંથી પસાર થતી કાલ્પનિક રેખાને શું કહેવામાં આવે છે, મુખ્ય અક્ષ કહે છે. વક્રતા કેન્દ્રો 2F1 અને 2F2 માંથી પસાર થતી કાલ્પનિક રેખાને શું કહેવામાં આવે છે, તો કે મુખ્ય અક્ષ કહે છે. અને ઓપ્ટિકલ સેન્ટર તો કે પ્રકાશી કેન્દ્ર પણ કહે છે કે મુખ્ય અક્ષ પર આવેલ લેન્સના કેન્દ્ર એટલે મુખ્ય અક્ષ એટલે કે એની પર લેન્સ નું કેન્દ્ર એટલે મિડલ પર ને શું કહેવામાં આવે છે, ઓપ્ટિકલ સેન્ટર ઓ કહે છે. મુખ્ય કેન્દ્ર એટલે મુખ્ય અક્ષ ને સમાંતર, દાખલા તરીકે આ સમાંતર આપાત થતા કિરણો, મુખ્ય અક્ષ ને સમાંતર આપાત થતા કિરણો વક્રી ભવન પામે અને જે બિંદુએ કેન્દ્રિત થતા કે માં બહિર્ગોળ લેન્સમાં કેન્દ્રિત થતા હોય તે બિંદુને મુખ્ય કેન્દ્ર એફ કહે છે. એ જ રીતે તમે આ સાઈડથી પણ આપાત કરી શકો અને એ જ રીતે આપણે અથવા આપણે અંતર્ગોળ લેન્સ ની વાત કરીએ તો અંતર્ગોળ લેન્સ પર ધારી તો અંતર્ગોળ લેન્સ છે એની પર પ્રકાશ ની કિરણો આપણે મુખ્ય અક્ષ ને સમાંતર આપાત કર્યા, આ કિરણો ને ક્યાં બે બરાબર, તો એને આપણે પાછા વાળો અને જે બિંદુએ વી કેન્દ્રિત થતા હોય, શું થતા હોય, વી કેન્દ્રિત થતા હોય એટલે પાછળ ફેરતા જે બિંદુએ વી કેન્દ્રિત થતા હોય તે બિંદુને મુખ્ય કેન્દ્ર કહે છે. અને કેન્દ્ર લંબાઈ ઓપ્ટિકલ સેન્ટર ઓ અને મુખ્ય કેન્દ્ર એફ વચ્ચેના અંતરને કેન્દ્ર લંબાઈ કહે છે. જો વિદ્યાર્થી મિત્રો તમને જો મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને જો તમારે કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં લખો કે જેથી કરીને નેક્સ્ટ લેક્ચરમાં હું